તો આપણે તો અત્યારે વાવવાનું ચાલુ કરી દીધું હતું. થોડીક વરાપ થઈ એટલે હવે વાવવાનું ચાલુ કરી દીધું છે ને માંડવીનું વાવેતર ચાલુ કર્યું છે ને ઓલો બેઠો છે એમાં ક્લિન્ડર ને બેડો છે ધ્યાન રાખો ને ટ્રેક્ટર ડ્રાઈવરે હમું આવવા દીધું કે આગો રે નગર આગળ માથે હડાઈ દે. મારા વાવેતરમાં કાંઈ ન ઘટે, હું લીટોસ પાડી દઉં ને તું પાછો કે આડો ઉભો રહેશો. ઉથલ મારીને આવે નકરું રાપમાં ખડ જ ભરાવતા હોય, પછી એ તો ખડ બધું મારી પાસે કઢવે, દાતળી બધું મારા કાઢવું. ને વાવણીમાં બી થોડુંક ખૂટી ગયું હતું તો હું તો પછી ખંભે ડોલ નાખીને ઉવડો બી લેવા. આપડે તો આવીને પછી ડોલમાં બી ભરી લીધું ને અહીંયા તો સુધી ફૂલ ટોક હજી પીડ્યો છે. આપણને ટ્રેક્ટર નો ડ્રાઈવર કેટલું બી ખાઈ જાય છે કઈ ખબર આમાં તો નથી. અમે તો પછી ઠાઈ બે ખાના ભરી દીધા, બમ કરી દીધા. પછી તો સા બન્યો, જા સા પીયો. ડ્રાઈવર તો પણ હબડકા માથા હબડકા મીડો લેવા. પછી મેં કીધું મારે હું લાય, હું થોડોક હવે સા ઢહી લઉં. અમે તો સાબા પી લીધો. ભાણિયા ભાઈ કે મારું કારા વાવે, મેં તો મારું વવાય પછી તારો વારો આવે. અમે તો સા પાણી પીને પછી હું ડ્રાઈવર મળ્યા બે એક માવા છોડવા. અમે તો માવા બાવા ખાઈને થઈ ગયા ઘોઘરા જેવા. ઓલો ક્લિન્ડર ધોડા હોય કે ઉભા રહેજો નકર હું પાછો રહી જાય. ના પાછો ક્લિન્ડર ને બેહાડીને વેચું ટ્રેક્ટર વેતું બાકાજી કરતું. વાવવાનું થોડુંક બાકી હતું ને તો વરસાદ આવી ગયો છે ફૂલ. વરસાદ આવી ગયો તો એમાં તો આપડે તો પાછા આપડા બિસ્તરા પોટરા ભરી લીધા છે. ટ્રેક્ટર અહીંયા તો પાછા બીજા ભણ્યા ભાઈ કે બિસ્તરા પોટલા ગાયા કે વરો ને તમારું ટ્રેક્ટર પાછું બહાર નહીં નીકળે. આપડે તો બિસ્તરા પોટલા ભરીને ટ્રેક્ટર ને સડાઈ દીધું. હવે રસ્તે સડાવીને પછી તો ડ્રાઈવરે મૂક્યું પાછું વેતું. મને કેલા વાહે ઉભો છો પાછો પડી નહીં જાતો. મેં ના ન પડું ને અહીંથી આપણે આપણો બ્લોગ પૂરો કરીએ છીએ.